વડોદરામાં 5 વર્ષની દીકરીનું સિરપ પીવડાવ્યા બાદ મૃત્યુ થયું છે। શરદી ખાંસીની સિરપ પીવડાવ્યા બાદ મોત થયું। દાદા દાદી સાથે રહેતી હતી 5 વર્ષની ધ્યાની ઠક્કર। મેડિકલમાંથી સિરપ લાવીને પીવડાવ્યા બાદ મોત થયાનો પરિવારનો આક્ષેપ છે। ઘટનાને પગલે બી ડિવિઝનના એસીપી ગોત્રી હોસ્પિટલ દોડી આવ્યા। દીકરીના મોતનું સાચું કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે। ગોરવા પોલીસ સ્ટેશનમાં એવી રજૂઆત આવી હતી કે એક 5 વર્ષની બાળકીનું ડેથ થઈ ગયું છે, જે અનુસંધાને પોલીસે તરત જ રિસ્પોન્સ આપી અને અહીંયા ગોત્રી મેડિકલ કોલેજમાં આવી અને એ મરણ જનાર છે એમનું પંચનામું પણ ઇન્ક્વેસ્ટ પંચનામું અને પીએમ પેનલથી કરવા માટે ડૉક્ટરશ્રીને સૂચના કરવામાં આવી છે। એમના મરણ જનાર છે એમના માસી તરફથી આક્ષેપો હતા કે કંઈક ખોટું થયું છે, પણ રાઇટ નાઉ અત્યારે વિષય એવો છે કે પંચનામું કર્યા પછી એમનું પીએમ થશે, પીએમમાં પેનલથી થશે અને વિશેરા પણ લેવામાં આવશે અને ફોરેન્સિક રિપોર્ટ આવ્યા પછી એમાં આપણે કંઈક વિવરણ ઉપર આવી શકીએ।